છો નિર્માણ ન્યૂઝનો ખાસ કાર્યક્રમ હેલ્થ પ્લસ અંતર્ગત હું નતાશા આપ સૌનું સ્વાગત કરું છું। દર્શક મિત્રો, હેલ્થ પ્લસ આ કાર્યક્રમ અંતર્ગત આપણે વાત કરતા હોઈએ છીએ સ્વાસ્થ્ય સંબંધિત તમામ રોગોની ચર્ચા કરીશું। આજે છે ગુરુવાર અને 3:30 કલાકે આજે ઉપસ્થિત થઈશું નિસર્ગ આયુર્વેદમ આ કાર્યક્રમ અંતર્ગત કે જેના થકી જાણી લઈશું કે શરીરમાં થતા રોગો અને તેને આયુર્વેદિક પદ્ધતિથી કઈ રીતે તેનું નિવારણ આપ પામી શકો તે વિષય અંતર્ગતની એક નજર કરીએ નિસર્ગ આયુર્વેદમ આ કાર્યક્રમ અંતર્ગત। ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ રાજેશ ઠક્કર પાસેથી। નિસર્ગ આયુર્વેદમ જે આવેલી છે અમદાવાદના શિવરંજની વિસ્તારમાં ગુજરાતની સૌપ્રથમ રજિસ્ટર્ડ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદિક હોસ્પિટલ કે જેના મારફતે આપ જાણી શકો છો અલગ અલગ વિષય અંતર્ગતની ચર્ચા કરતા હોઈએ છીએ આપણે શરીરમાં થતા અલગ અલગ એવા રોગો છે કે જેના નિવારણ માટે લોકોને ક્યાંક મૂંઝવણ પડતી હોય છે અને તે જ મૂંઝવણ દૂર કરવા માટે આજે પણ આપણી સાથે નિસર્ગ આયુર્વેદમના એમડી વૈદ રાજેશ ઠક્કર આપણી સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે। આપને માર્ગદર્શન આપવા માટે વૈદજી આપનું સ્વાગત કરું છું। નમસ્કાર દર્શક મિત્રો, આજનો આપણો નિસર્ગ આયુર્વેદમમાં ચર્ચાનો વિષય રહેશે ખાંસી। ખાંસી કયા કારણોસર થાય છે, શરીરમાં થતી ખાંસીના કેટલા પ્રકાર છે, કઈ રીતે આપ આ ખાંસીથી છુટકારો પામી શકો છો, આ તમામ વિષય અંતર્ગતની ચર્ચામાં જોડાઈશું। સૌપ્રથમ સવાલ વૈદજીને તે જ રહેશે। વૈદજી, ખાંસી થવા પાછળનું કયું કારણ હોઈ શકે અને કયા કારણોસર શરીરમાં ખાંસી એટલી જટિલ બની જાય છે? ખાંસી જે છે એને આયુર્વેદમાં કાશ શબ્દથી ઓળખવામાં આવે છે। એટલે કાશ શબ્દ બી બહુ જ સરસ છે એની પાછળનો। જેમ આપણે કાંસાની ધાતુ આવે છે ને તો એ કાંસાની ઉપર આમ થાળી હોય અને ચમચીથી જે તમે આમ ખખડાટ કરો તમે તો જેવો અવાજ ઉત્પન્ન થાય ને એવો ખાંસીનો અવાજ આવે, એટલે એની ઉપરથી એનું નામ કાશ શબ્દ પડ્યું છે। એટલે કાશ એટલે ખાંસી। એના 5 પ્રકાર છે અને એના જે દોષો પ્રમાણેનું તકલીફ હોય છે એ પ્રમાણે એનું થતું હોય છે। આગળ આપણે કોઈ કોલર મિત્ર છે? જી બિલકુલ, એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે જે રીતે આ કાર્યક્રમમાં તેમની મૂંઝવણ કરવા માટે જોડાતા હોય છે। સ્વાગત છે આપનું નિસર્ગ આયુર્વેદમ હેઠળ। શું નામ છે આપનું? કરું છું, આપનું નામ જણાવશો? રાજેશભાઈ ચાવડા। જી, શું પ્રશ્ન છે રાજેશભાઈ? બેન, મને એક તો સૂકી ખાંસી આવે છે। સમયથી છે? સૂકી ખાંસી આવે છે। કેટલા સમયથી આવે છે? રાજેશભાઈ, આપના ટેલિવિઝનનો વોલ્યુમ સદંતર બંધ કરી દો। ફોનમાં આપને સવાલ પૂછવામાં આવી રહ્યો છે, તેનો જવાબ આપો। છે હેલો, 6 મહિનાથી? હા, 2-3 મહિનાથી આવે છે। 2-3 મહિનાથી। અને શ્વાસ ચડે કે બીજી કોઈ તકલીફ છે? હેલો જી, આપને માર્ગદર્શન વૈદજી ત્યારે જ પૂરું પાડી શકે જ્યારે આપ તેમના પ્રશ્નનો જવાબ આપશો। રાજેશભાઈ, આપને વૈદજી પૂછી રહ્યા છે, તેનો જવાબ આપો। હા, શ્વાસ ચડે છે? ના, શ્વાસ નથી ચડતો। બરાબર છે। રાત્રે વધારે ખાંસી આવે, વહેલી સવારે વધારે આવે એવું બને છે? ના, બપોરના ટાઈમે ખાંસી આવે છે। બરાબર છે। તો હું 2 ઔષધો તમને સૂચવું છું અને એને તમે નિયમિત રીતે ઘી અને મધ સાથે ભૂકો કરી અને લેવાની છે ઔષધિઓ। એક ચંદ્રામૃત રસ છે અને બીજી એક આવે છે કપકુઠાર રસ છે। તો બંનેમાંથી 2-2 ગોળી ભૂકો કરી અને ઘી અને મધ સાથે ચાટી જવાનું છે। ઘીની માત્રા વધારે રાખશો, મધ ઓછું લેવાનું છે કેમ કે સૂકી ખાંસી છે તમને, એટલે એ ચાટી જવાનું અને ચાટી લીધા પછી લગભગ 15-20 મિનિટ સુધી પાણી પણ નથી પીવાનું। અમારા ત્યાંથી ઔષધો મંગાવવા હોય તો કુરિયર દ્વારા મંગાવી શકશો। બિલકુલ, ખૂબ જ સરસ મંતવ્યો વૈદજી દ્વારા જણાવવામાં આવી રહ્યા છે। વૈદજી, જે રીતે કોલર્સના સવાલ આપણે સાંભળતા આવીશું અને આગળ પણ સાંભળીશું, પરંતુ જે રીતે અગાઉના કોલરને આપને માર્ગદર્શન આપ્યું અને આપને જે માર્ગદર્શન દર્શક મિત્રો આ કાર્યક્રમ મારફતે પૂરું પાડવામાં આવી રહ્યું છે તેનામાં જે ઔષધો સૂચવવામાં આવી રહી છે, આપ નિસર્ગ આયુર્વેદમની 6 ફ્રેન્ચાઇઝીઝ અથવા તો પછી અમદાવાદ ખાતેથી પણ આપ આ ઘરે બેઠા કુરિયર મારફતે મંગાવી શકો છો। અન્ય એક કોલર આપણી સાથે નિસર્ગ આયુર્વેદમમાં સ્વાગત કરું છું। આપનું નામ અને સવાલ જણાવશો? હેલો જી, શું નામ છે આપનું? જયંતિલાલ મહારાજ, કચ્છથી બોલું। સવાલ જણાવો। એ મને શરીરમાં છે ને આમ સોરાસિસ ની ફોતરી ઉતરે છે। સોરાસિસ ની ફોતરી ઉતરે છે? કેટલા ભાગમાં છે શરીરમાં? શરીરમાં નીચેના પગમાં છે અને પાછી ચામડી આવે છે અને પાછી ઉતરે, એવી રીતે થાય છે। એટલે બંને પગમાં વધારે છે?
પગમાં, હાથમાં, પંજામાં. બરાબર છે. અચ્છા, આના હાથના પંજાની એટલે ચામડી ફાટે છે ત્યાં? આમ કોતરી ઉતરી જાય, બાકી કાંઈ નહીં, તકલીફ નથી કોઈ. કેટલા વર્ષથી છે? અરે 1-1.5 વર્ષ થઈ ગયો છે, દવા અમે લીધી હતી ત્યાં મુંબઈ. આ સોરિયાસિસ નો એક પ્રકાર આવે છે, પામ એન્ડ પ્લાન્ટર સોરિયાસિસ નામનો એક જે હોય તકલીફ એમાં જોવા મળતું હોય, ખાસ કરીને હાથની અંદર. હું તમને 2 ઔષધો સૂચવું છું, અને એક ઉકાળો તમારે લેવો પડશે અને એક ઘી તમારે લેવાનું છે. તો એમાં કૈશોર ગુગળમાંથી 2 ગોળી લેવાની છે, બીજી એક અમૃતાદી ગુગળની પણ 2 ગોળી લેવાની છે, અને એની ઉપર પંચતિક્ત ગુગુલુ આ નામનો એક ભૂકો આવે છે, ઉકાળી ગાળી અને પછી એની અંદર એક મહાતિક્ત ઘૃત આવે છે. તો મહાતિક્ત ઘૃતની 1 ચમચી અંદર ઉકાળો ગાળી લીધા પછી નાખવાની છે. નિયમિત રીતે આ ઔષધો સવાર સાંજ લેવાના છે, અને એ જ ઘી તમારે લગાડવા માટે જ્યાં ફોતરી નીકળે છે ત્યાં એ ઘી તમારે લગાડવાનું છે. કદાચ તમને આ ઔષધો અઘરા લાગતા હોય અને તમે ન સમજી શકતા હોય નામ, તો કાર્યક્રમમાં અત્યારે આપણે હોસ્પિટલના મુખ્ય નંબર આવી રહ્યા છે, તો ત્યાં અમારી આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ છે, તો વધારે માર્ગદર્શન તમને આપશે, અને સમજણ પણ ન પડતી હોય તો પૂરેપૂરું તમને સમજાવશે. બિલકુલ, ખૂબ જ સરસ મંતવ્યો. આ કાર્યક્રમમાં દર્શક મિત્રો આપને ઉપાયો સૂચવવામાં આવતા હોય છે. આપની મૂંઝવણ દૂર કરવા માટે આપ વધુ વિગત નિસર્ગ આયુર્વેદમના હોસ્પિટલમાં ટેલિફોનિક નંબર ઉપર ફોન કરીને અથવા તો વોટ્સએપ નંબર ઉપર આપની માહિતી દર્શાવીને પણ આપ ઉપાયો મેળવી શકો છો. જો આપ દૂર રહી રહ્યા છો, આ નિસર્ગ આયુર્વેદમની મુલાકાત નથી લઈ શકતા, અન્યથા આપ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો નિસર્ગ આયુર્વેદમની. અન્ય એક કોલર આપની સાથે કાર્યક્રમમાં. સ્વાગત. શું નામ અને સવાલ છે આપનો? આપનું નામ જણાવશો? હેલો, શું નામ છે આપનું? પટેલ રાજેશ. સવાલ શું છે? હેલો, ખાંસી આવે છે, બરોબર? કેટલા સમયથી? 9મા, 10મા અને 11મા મહિનામાં 3 મહિના જ આવે સાહેબ. અચ્છા, એટલે 9, 10 અને 11 એટલે એ મહિનામાં થાય, અને બહુ જ પીળો કફ નીકળે એવું થાય છે? કપ બપ નહીં નીકળે, સૂકી ખાંસી આવે. અચ્છા, એકદમ સૂકી ખાંસી આવે છે. શ્વાસ ચડે છે? સૂકી ખાંસી આવે અને રાતના ટાઈમે સાહેબ વધારે આવે, બરોબર? રાત્રે વધારે આવે છે, આમ બેઠા થઈ જવું પડે એવું થાય છે? અને વધારે આવે તો પછી બેઠા થઈ જવું પડે, બરોબર? અને શ્વાસ ચડે છે? શ્વાસ હવે સલંગ મહિનો ચાલુ છે, કોઈ ટ્રીટમેન્ટ ના કરાઈ જાય ને તો પછી શ્વાસ ચડવા માંડે, બરોબર? હા, બોલો. હવે બીજું કઈ કેવું છે તો હું જવાબ આપું? ના, અને સાહેબ 11મા મહિનામાં એની જાતેથી બંધ થઈ જાય. હા, એટલે આ તમારું રોગપ્રતિકારક ક્ષમતા ઓછી થઈ ગઈ હોય, એટલે જે સમયમાં તમારું જે છે પ્રકૃતિ એ પ્રમાણે છે, તો આ અત્યારે હાલ ભાદ્રપદ મહિનો ચાલે છે, એટલે 9, 10 અને એ મહિનો, તો આ શરદ ઋતુ છે, એટલે તમારે પિત્તને લગતી જો ખાંસી હોય જો, તો એ આના કારણે એ સમયમાં વધતી હોય, એટલે હું તમને 2 ઔષધો સૂચવું છું, એની નોંધ કરી લેશો તમે. એક ચંદ્રામૃત રસ છે, એમાંથી 2 ગોળી લેવાની, અને બીજી એક તાલીસાદી ચૂર્ણ આવે છે. તો તાલીસાદી ચૂર્ણ છે 1 ચમચી લેવાનું છે, અને એને મધ સાથે ચાટી જવાનું છે. એ લીધા પછી ઉપર કશું જ લેવાનું નથી. જો શક્ય બને તો ઘી અને મધ બંને સાથે કરીને તમે લેશો તો વધારે ઝડપથી ફાયદો થશે. ઠંડકવાળી બધી વસ્તુઓ તમારે છોડી દેવાની છે. બિલકુલ, ખૂબ જ સરસ ઉપાયો જણાવી રહ્યા છે વૈદ્ય દ્વારા. આપને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. વધુ વિગત અને જે ઔષધો સૂચવવામાં આવી છે આપ નિસર્ગ આયુર્વેદમથી ઘરે બેઠા મંગાવી શકો છો, જેથી કરીને આપની જે સમસ્યાઓ છે તેનું જલ્દીમાં જલ્દી જ નિવારણ લાવી શકીએ. આપણે ખાંસીના પ્રકાર વિશે તો જાણીશું જ, પણ ખાંસી કયા કારણોસર મનુષ્ય શરીરમાં થાય છે અને જે તકલીફ આપતી હોય છે વૈદ્ય તે ઉપર વાત કન્ટિન્યુ ખાસ કહીએ કે આયુર્વેદ જે છે ને એ ત્રિદોષવાદ ઉપર છે. તો વાયુના 5, પિત્તના 5 અને કફના 5 પ્રકાર હોય. તો જે ખાંસી ઉત્પન્ન થાય છે તો એ ઉદાન વાયુ અને પ્રાણવાયુ, એટલે ઉદાન વાયુ છે, હું અત્યારે બોલું છું તો સ્વરની ઉત્પત્તિ કરાવવાનું કાર્ય ઉદાન વાયુનું છે, પ્રાણવાયુનું છે સર્ક્યુલેશનનું છે. તો ઉદાન વાયુ અને પ્રાણવાયુ કફ અને પિત્તની સાથે મળે અને એ રીતે એ ખાંસી ઉત્પન્ન કરે છે. અને ખાંસીના 5 પ્રકાર હોય, વાયુજન્ય, પિત્તજન્ય હોય, ક્ષયજન્ય હોય, કફ 3 દોષ પ્રમાણે હોય, અને ક્ષતજ અને ક્ષય એટલે છાતીમાં કાણું પડે, ચાંદુ પડે છે. અને એ ચાંદુ પડે ને એને કારણે થાય. ટીબી ને કારણે પણ ખાંસી આવતી હોય, લાંબા ગાળે ચાલતી હોય, 3 અઠવાડિયાથી લાંબી ચાલતી હોય, એવી રીતનું સામાન્ય રીતે જોવા મળતું હોય છે. બિલકુલ, આગળ પણ ચર્ચા કરતા રહીશું. તે પહેલા એક કોલર આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે. સ્વાગત કરું છું. આપનું નામ અને સવાલ જણાવો. હા, મહેન્દ્રભાઈ રાવલ નામ છે મારું, અને હું લુણાવાડાથી બોલું છું. જી, સવાલ શું છે આપનો? મારા બાબાને શરદી મટતી નથી. એટલે શું થાય છે તકલીફમાં? શરદી મટતી નથી સાહેબ. ઘાટો કફ નીકળે કે પાણી જેવું નીકળે છે? ના, પાણી જેવું આમ સામાન્ય રહે છે, બહુ પાણી જેવું નથી નીકળતું, પણ રાત્રે ને દિવસે એને કન્ટિન્યુઅસ છીકો જ આવે છે અને શરદી ચાલુ રહે છે. હા, એટલે છીકો વધારે આવે અને નાકમાંથી પાણી ગળે છે એવું થાય છે? હા. બરાબર. અને કેટલા સમયથી છે?
આવું સાહેબ 5-6 મહિનાથી છે. બરાબર છે. તો તમારે આયુર્વેદિક ઔષધો લેવા જોઈએ, કેમ કે એલર્જીની કે દવાઓ લેવાથી ટૂંકા ગાળામાં તમને રાહત થશે, કાયમી કદાચ ન મટે તો આ તમને કાયમી મટાડી શકાય છે. એક વ્યોષાદિવટી નામનું એક ઔષધ આવે છે અને બીજું એક આવે છે નાગગુટી. બંનેમાંથી 2-2 ગોળી ભૂકો કરી અને મધ સાથે એને ચટાડવાની છે. અને બીજું એક ચાટણ આવે છે, થોડુંક તીખું લાગશે તમને, ચ્યવનપ્રાશ જેવું એક ચાટણ આવે છે, ચિત્રક હરિતકી અવલેહ આ નામનું એક ચાટણ આવે છે. એ 1-1 ચમચી એને ચટાડવાનું છે. અને આ ઔષધો અમારા ત્યાંથી તમારે કુરિયર દ્વારા મંગાવવા હોય અથવા 6 શાખાઓ છે ગુજરાતમાં નિસર્ગની, તો ત્યાંથી પણ તમે મંગાવી શકશો. બિલકુલ, ખૂબ જ સરસ માર્ગદર્શન આપને પૂરું પાડવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આપણે આજકાલ જોઈ રહ્યા છીએ કે નાના બાળકોથી માંડીને મોટાઓ સુધી પ્રદૂષણને કારણે પણ વૈજી ખાંસીના પ્રમાણમાં વધારો થઈ જતો હોય છે. તો તેવી સમસ્યાઓનું નિવારણ પણ શું આયુર્વેદમાં ઉપલબ્ધ છે? પ્રદૂષણને કારણે બહુ મોટું કારણ બને છે. એટલે એલર્જીક જે કારણો હોય, જેને સૂકી ખાંસી વધારે આવતી હોય, અત્યારે જે દર્દીને હતું નાકમાંથી પાણી નીકળે છે તો ધૂળ ધુમાડો હોય, બહાર પ્રદૂષિત વાતાવરણમાં ગયા હોય અને એનું જેવું અંદરની શ્વસન પ્રણાલીમાં જાય એટલે રજકણો ચોટે અને ઇરિટેટ થઈ અને સૂકી ખાંસી અથવા તો નાકમાંથી પાણી નીકળવાનું એ ચાલુ કરે છે. તો એ પ્રદૂષણની સામે આયુર્વેદ ઇમ્યુનિટીને વધારનાર છે. તો દુનિયાના બીજા કોઈ મેડિકલ સાયન્સ પાસે ઇમ્યુનો મોડ્યુલેટર દવાઓ ઉપલબ્ધ નથી. બરાબર છે. એટલે કેવું થાય છે કે પ્રતિકાર તંત્રને વધારવાની આયુર્વેદની ઔષધિઓ ઉત્તમ પરિણામ આપે છે. અને એને કારણે શું થાય કે તમે આમ કહેવાય ને કે જગત તો નથી બદલાતું, પ્રકૃતિ તો જે ચાલવાની છે એ ચાલશે, વરસાદ તો પડવાનો જ છે, વાતાવરણ બદલાવાનું છે, ધૂળ ધુમાડો રહેવાનો છે, તો આપણે આપણી ઇમ્યુનિટીને વધારી દેવાની છે. બરાબર. તો ઇમ્યુનિટી વધારવાથી એ પરિણામ સારું મળે છે અને બોડી એની સામે રિએક્ટ નથી કરતું. બિલકુલ, ખૂબ જ સરસ. આપણે આ ચર્ચા યથાવત રાખીશું, પરંતુ તે પહેલા એક કોલરને સાંભળીએ. કાર્યક્રમમાં સ્વાગત. આપનું નામ જણાવશો? મારું નામ ધર્મિષ્ઠાબા છે. જી, શું પ્રશ્ન છે આપનો? મારી બેબીને શરદી મટતી નથી. એટલે એમાં શું થાય છે તકલીફ? એમને એમ કે નાક ખુલતું જ નથી, એક નાક બંધ જ હોય છે. અચ્છા, નાક સતત બંધ જ રહે છે? હા, એક નાક ખુલે ને તો એક નાક સતત બંધ જ રહે છે. માથું ભારે રહે છે એવું થાય છે? છીકું આવતી જ નથી. છીક આવે તો નાક ખુલે ને છીક નથી આવતી. ક્યારેક ક્યારેક કેમ કે પાણી જેવા છેડા આવે. બરાબર છે. ઓકે. અને ખાંસીની કેવી કોઈ તકલીફ છે? ના, ખાંસીની તકલીફ નથી. સમયથી આ ફરિયાદ છે? હેલો, કે અંદાજે તકલીફ? એને વર્ષ દિવસથી એવું થાય છે. સારું, તો હું તમને 2 ઔષધો સૂચવું છું અને તમે નોંધ કરી લેશો. એક ત્રિભુવન કીર્તિ રસ આવે છે અને બીજું એક આવે છે લક્ષ્મી વિલાસ રસ. બંનેમાંથી 2-2 ગોળી ભૂકો કરી અને મધ સાથે તમારે ચાટી જવાની છે. જો શક્ય બને તો અણુતેલ નામનું એક ઔષધ આવે, તમે જો કરી શકો તો જ આ પ્રયોગ કરજો, કેમ કે 2 ટીપા નાખવાના છે. અણુતેલ નામનું એક ઔષધ વાળું તેલ આવે, એને બાળકને સુવાડી દેવાનું અને બંને નાકમાં 2-2 ટીપા નાખવાના છે. જો તમને ન ફાવે તો ખાલી એકલા ઔષધો લઈ શકો છો અને બાળકને ઠંડક અને ગળપણ વાળી વસ્તુઓ બંધ કરાવશો, ખૂબ સરસ ફાયદો થશે. અને વધારે માર્ગદર્શન જોઈતું હોય તો દરેક દર્શક મિત્રોને પણ કહું છું કે આપણા વોટ્સએપ નંબર અને બીજા નંબર ચાલી રહ્યા છે, ત્યાં તમે કોલ કરી અને પછી વધારે માર્ગદર્શન મેળવી શકો છો અને ઔષધો પણ પ્રાપ્ત કરી શકો છો. બિલકુલ, ફોલોઅપ લઈ શકો છો આપ. નિસર્ગ આયુર્વેદમના નંબર હાઇલાઇટ થઈ રહ્યા છે ટીવી સ્ક્રીન પર. વોટ્સએપ નંબર પણ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદની શિવરંજની વિસ્તારમાં આવેલી હોસ્પિટલની રૂબરૂ મુલાકાત અથવા તો પછી ગુજરાતભરમાં 6 ફ્રેન્ચાઇઝીઝ અલગ અલગ જગ્યાએ જે આવેલી છે નિસર્ગ આયુર્વેદમની, ત્યાંથી આપને જે ઔષધો વૈદ્ય દ્વારા સૂચવવામાં આવે છે ઘરે બેઠા મંગાવીને આપ આપના ઉપાયો આગળ વધારી શકો છો. અન્ય એક કોલર આપણી સાથે. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? માફ કરશો, આ ફોન ડિસ્કનેક્ટ થઈ જવા પામ્યો છે. દર્શકોને નમ્ર વિનંતી, જો અગાઉ કોઈ કોલરનો ફોન આપને બિઝી બતાવતો હોય તો આપ ચોક્કસ થોડા ક્ષણોની રાહ જોઈને વૈજી સાથેના માર્ગદર્શન માટે મેળવીને આપ આ કાર્યક્રમમાં જોડાઈને તેમની પાસેથી ચોક્કસ માર્ગદર્શન પૂરું પાડી લેશો. વૈજી, આપણે ચર્ચા કરી રહ્યા હતા, એલર્જી એક મોટું પાત્ર ભજવી જાય છે, તે જ રીતે ખાંસીના અલગ અલગ પ્રકારો પણ છે, તેની પણ આપણે ચર્ચા અધૂરી રહી હતી. ખાંસીના 5 પ્રકાર કીધા છે, એટલે 3 દોષ છે. તો વાયુજન્ય ખાંસી, પિત્તજન્ય ખાંસી અને કફજન્ય ખાંસી. તો વાયુજન્ય ખાંસી હોય સૂકી હોય છે, પિત્તજન્ય છે એ પીડાશ પડતો કફ નીકળતો હોય અને ક્યાંક ક્યાંક નાકમાં અને ગળામાં પણ બળતરા કરે છે. અને કફજન્ય ખાંસી હોય એકદમ સફેદ અને એવો જે છે એ ચિકાસ વાળો વધારે કફ નીકળે તો એ કફજન્ય ખાંસી હોઈ શકે છે. એમાં નાક પણ બંધ થઈ જતું હોય છે ઘણી વખત. તો આ કફ દોષજન્ય છે. અને એ સિવાય ટીબીની જે ખાંસી હોય તો ક્ષયજ કાશ શબ્દ વાપર્યો છે. એટલે ટીબીને કારણે જે ખાંસી થાય છે. અને બીજું એક છે ક્ષતજ છે. એટલે કેટલાક કારણોસર, ધારો કે એક મજૂર હોય વ્યક્તિ અને ખૂબ પોતાની કેપેસિટીથી કામ વધારે કરે, બરાબર, વજન ઉચકવાનું વગેરે,
તો એના છાતીમાં ચાંદુ પડી શકે અને એને કારણે પણ જે ખાંસી આવે તો એમાં ગળફામાં લોહી જોવા મળે છે. તો ક્ષતજ કાશ છે કે જે ફેફસામાં ચાંદુ પડેલું હોય તો એના કારણે આ તકલીફ જોવા મળે. આવી ખાંસીના 5 પ્રકાર આયુર્વેદના ગ્રંથોમાં વર્ણન કરેલું છે. બિલકુલ. એક કોલર મિત્ર આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે. સ્વાગત કરું છું આપનું નિસર્ગ આયુર્વેદમાં. શું નામ છે આપનું? માફ કરશો, આ ફોન ડિસ્કનેક્ટ થઈ જવા પામ્યો. અન્ય એક કોલરને સાંભળીએ કાર્યક્રમમાં. સ્વાગત. શું નામ છે આપનું? સાગરભાઈ. સાગરભાઈ, શું પ્રશ્ન છે? આપણે 3 મહિનાથી આ સિઝનના 3 મહિનાથી ખાંસી વધારે આવે છે. જી. અને સૂકી ખાંસી છે કે કફવાળી છે? ના, સૂકી ખાંસી જ છે. અચ્છા, શ્વાસની કોઈ તકલીફ છે કે એવું કઈ? એટલે આમાં સાહેબ 7 વર્ષથી મારે એલર્જી છે, પણ આ 3 મહિનામાં જ ખાંસી વધારે આવે. બરાબર છે. હા, હું તમને કેટલાક ઔષધોનું નામ સૂચવું છું, એને તમે નોંધ કરી લેશો. એક તમારે ભાગોત્તર ગુટિકા અને બીજું એક આવે છે ચંદ્રામૃત રસ. બંનેમાંથી 2 ગોળી એ ભૂકો કરી અને મધ સાથે ચાટી લેવાની. જમ્યા પછી કનકાસવ નામનું એક પ્રવાહી દવા આવે છે, તો કનકાસવની 2 ચમચી દવા અને 2 ચમચી પાણી જમ્યા પછી તરત પી લેવાનું છે. નિયમિત રીતે કરો અને 1.5-2 મહિના સુધી નિયમિત લેજો. અને ખાસ કરીને જે સિઝનમાં તમને શરૂ થાય છે તો સિઝન શરૂ થવાની હોય એની પહેલા તમારે દર વર્ષે આ લઈ લેવાનું. ખાલી 15 દિવસ લેશો તો પણ તમને આ તકલીફ નહીં થાય. બિલકુલ. એટલે કે જે રેગ્યુલર ડોઝેજ આપને બતાવવામાં આવ્યો છે, જે ઔષધો આપને સૂચવવામાં આવી છે, ઘરે બેઠા કુરિયર મારફતે મંગાવો, ડોઝેજને ફોલો કરો. ચોક્કસ આપની એલર્જી અને ખાંસીમાંથી આપને મુક્તિ મળશે તેવી જ આશા સાથે વધુ એક કોલરને સાંભળીએ કાર્યક્રમમાં. સ્વાગત. શું નામ છે આપનું? કરું છું નિસર્ગ આયુર્વેદમાં. નામ જણાવશો? સલીમભાઈ ઉપલેટા. જી. સવાલ શું છે આપનો? સવાલ એ છે કે ઉધરસ આજે અત્યારે હવામાન ચેન્જ થાય છે ને ત્યારે ઉધરસ ચાલુ થાય છે ને કફ થાય છે. જી. અચ્છા, ઉધરસ થાય, કફ થાય છે, એવું કેટલા સમયથી હશે? છે તમને તકલીફ? હા. સલીમભાઈ, કેટલા સમયથી તકલીફ છે? આ લેઝર ચેન્જ થાય છે ને ત્યારે તકલીફ થાય છે સિસ્ટર. બરાબર છે. તો હું તમને કેટલાક ઔષધના નામ સૂચવું છું. જો શક્ય બની શકે તો એક પાવડર તમારે કોમ્બિનેશન લેવાનું છે. તો સિતોપલાદી ચૂર્ણ 100 ગ્રામ લેવાનું છે. એની અંદર સોમકલ્પ ચૂર્ણ આવે છે. સિતોપલાદી ચૂર્ણ 100 ગ્રામ, સોમકલ્પ 50 ગ્રામ અને શુદ્ધ ટંકણ એક આવે છે, એમાંથી 10 ગ્રામ નાખવાનું છે. આ બધું મિશ્રણ તૈયાર કરવાનું. એમાંથી 1 ચમચી પાવડર એ તમારે મધ સાથે ચાટી જવાનું છે. આ 3 ઔષધિઓને મિક્સ કરી અને એ જે ચાટણ તૈયાર થાય, એટલે ઔષધ તૈયાર થયું છે, એમાંથી 1-1 ચમચી લેવાનું છે. તમામ પ્રકારની ઠંડક અને ગળપણ એ બધું તમારે બંધ કરવાનું છે. બિલકુલ. એટલે કે વેધર રિલેટેડ તકલીફો પણ સામે આવી રહી છે. વૈજી, ખૂબ જ સરસ વિષય આપણે આજે આ કાર્યક્રમમાં લઈને ઉપસ્થિત થયા છીએ. બિલકુલ. અને ઋતુ પ્રમાણેનો વિષય પણ છે. બિલકુલ. એટલે કે કોલર્સની પણ ભરમાર છે. વધુ એક કોલર આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે. સ્વાગત કરું છું. આપનું નામ જણાવશો? હા, પ્રતિકભાઈ બોલું છું. પ્રતિકભાઈ, શું સવાલ છે આપનો? જી, બાબુ મારો 12 વર્ષનો છે ને એને નાનપણમાં થોડી શરદી ખાંસી રહી હતી, એટલે એના લીધે એને બાયલેટરલ ન્યુરોલોજીકલ સેન્સેન્યુરલ હિયરિંગ લોસ થયું છે. હિયરિંગ લોસ થયું છે? હા. અને એના લીધે અત્યારે હાલ 50% છે ટોટલ બાયલેટરલમાં. એટલે ઓડિયોગ્રામમાં 50% હિયરિંગ લોસ છે, ડેફનેસ બતાવે છે. જી જી જી. અચ્છા, ન્યુરોલોજીકલ એ તકલીફ થઈ છે એટલા માટે. અત્યારે બીજી તકલીફ શું છે? અને શરદી ખાંસી વગેરે? ના, અત્યારે હવે શરદી ખાંસી નથી થતી. અત્યારે એની 14 વર્ષની ઉંમર છે. અને એ વખતે પહેલા કઈ સાઇનસ કે ટીબી કે બીજું કોઈ એવું નિદાન થયેલું છે? ના, ક્યારે નહીં, કશું જ નહીં. એને ખાલી શરદી ખાંસી નાના છોકરાઓ જેવી રહેતી હતી એવી રહેતી હતી, બીજું કશું. તો જો શક્ય બને તો હું તમને કહું કે એના બધા રિપોર્ટ, એના ઓડિયોગ્રામ વગેરે અને બીજા ચેસ્ટ એક્સરે ને બધું પડાવ્યું હશે, એના બીજા રિપોર્ટ પણ હશે. જો શક્ય બને તો વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈ અને સેટેલાઇટ વિસ્તારમાં આપણી જે મુખ્ય હોસ્પિટલ છે ત્યાં હું પ્રધાન ચિકિત્સક તરીકે કામ કરું છું. તો જો શક્ય બને તો વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લેશો તો વધારે ચોકસાઈ ભર્યું કામ કરી અને બાળકને 14 વર્ષના બાળકને 50% સાંભળવાની ક્ષમતા જતી રહી હોય તે પરિસ્થિતિને પાછી લાવવી એટલે થોડુંક ચેલેન્જનું કામ છે. એટલે આખા પરિસ્થિતિને સમજીશું અને ચોક્કસ આપણે પાછી લાવી શકીશું. આવા અનેક દર્દીઓને આપણે સારા કરી શકીએ છીએ, પણ એ કાર્ય 4 થી 6-8 મહિના સુધી ચાલી શકે છે. બરાબર. અત્યારે કેટલાક ઔષધો હું સૂચવું છું, એનો તમે પ્રારંભ કરી દેશો. એક સારીવાદી વટી નામની ગોળી આવે છે અને બીજી એક લક્ષ્મી વિલાસ રસ આવે છે. તો સારીવાદી વટી અને લક્ષ્મી વિલાસ બંનેમાંથી 2-2 ગોળી એને ભૂકો કરી અને મધ સાથે ચટાડી દેવાની છે. અને કાનમાં નાખવા માટે બિલવાદી તેલ આવે છે, આખો કાન ભરવાનો છે. 10 મિનિટ પછી બધું બહાર કાઢી નાખવાનું અને પછી એ કાનમાં રૂ ભરાવી દેવાનું છે. બંને વખત સવારે અને સાંજે 1-1 કાન ભરવાનો.
અને કર્ણ પૂરણ કરવાનું. એટલે જે ચેતાઓ સુકાઈ ગઈ છે ત્યાંથી શબ્દવહા નાડીઓ એટલે જે નવ એન્ડિંગ છે અને જે આપણે શબ્દનું ઉચ્ચારણ કરીએ છીએ તો એ સાઉન્ડ કેપ્ચરિંગ કરે છે જે એને ફરીથી રીજનરેટ કરે છે અને ફક્ત આયુર્વેદ સારવાર આ તમારું આ કાર્ય કરી શકશે. બિલકુલ, ખૂબ જ ઉમદા માર્ગદર્શન અને એક મહત્વનો જે કેસ આપણે અત્યારે અગાઉ જ ડિસ્કસ કર્યો. અગાઉના કોલર મિત્રને ચોક્કસ ધ્યાન લેવાની બાબત છે કે વૈદ્યજીએ આપને જાતે કહેવામાં આવ્યું છે કે આપ ચોક્કસ નિસર્ગ આયુર્વેદમની રૂબરૂ મુલાકાત લેશો જેથી કરીને આપની જે સમસ્યાઓનું નિવારણ છે તે વહેલામાં વહેલી તકે વૈદ્યજીના મારફતે લાવી શકે તેવી જ આશા કરીશું. અન્ય એક કોલરને સાંભળીએ. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? હેલો, સ્વાગત કરું છું આપનું નિસર્ગ આયુર્વેદમમાં. સવાલ જણાવો. માફ કરશો, આ ફોન ડિસ્કનેક્ટ કરી દેવામાં આવ્યો છે. વૈદ્યજી, આજે આપણે ચર્ચા કરી રહ્યા છે ખાંસીને રિલેટેડ મેજર પ્રોબ્લેમ્સ પણ થઈ શકે તેની. આપણે અત્યારે જે કિસ્સો સાંભળ્યો તો આવા ઘણા બધા શારીરિક ફેરફાર અને બદલાવ આવી શકતા હોય છે એક સામાન્ય ખાંસીને કારણે. કઈ રીતની પરિસ્થિતિઓમાંથી અત્યાર સુધી આપે કે ઘણા બધા કેસીસ જોયા હશે, કોઈ એકાદ કેસ યાદ આવતો હોય? હા, એમાં ખાંસીનું સામાન્ય રીતે એવું હોય છે કે આયુર્વેદમાં લખ્યું છે કે પ્રતિશાયન કાશો સંજાયતે કાશેન શ્વાસો સંજાયતે. એટલે પ્રતિશાય એટલે શરદી, કાશ એટલે ખાંસી, બરાબર છે, અને શ્વાસ એટલે આપણે દમ જેને કહીએ છીએ. તો શરદી જે છે ચોક્કસ રીતે એને ખાલી દબાવી દેશો તો એ ફેફસા જે છે ને એ ફુગ્ગા જેવા હોય છે, ફેફસાના કોષો એ ફૂલતા હોય છે. એટલે એ લાંબા ગાળે એની દિવાલ ઉપર ચીપકતો જાય છે અને એની એક્સપાન્શન કેપેસિટી ઘટે. તો પ્રતિશાયમાંથી કાશ થાય એટલે ખાંસી થાય છે. લાંબા ગાળે શરદીની ઉપેક્ષા થાય તો ખાંસી વધે. ખાંસીની જો ઉપેક્ષા થાય અને સારી ચિકિત્સા ના થાય અને દોષને જો બહાર કાઢવામાં ન આવે તો શું થાય છે, આપણે એવું સમજીએ છીએ કે મને શરદી ખાંસી મટી ગઈ એટલે હવે શાંતિ છે. તો 5-15 મહિના કે 10 મહિના કે 2-3 વર્ષ પછી એ જ ખાંસી ન મટેલી ખાંસી શ્વાસમાં પરિવર્તન પામે છે. ઘણા બધા દર્દીઓમાં જોવા મળતું હોય છે. તો ખાસ હું દર્શક મિત્રોને કહું છું કે આયુર્વેદ સારવારથી ફેફસાને ચોખ્ખા કરો, કફને બહાર કાઢી નાખો. એને સૂકવવાથી એ રોગ હંમેશા વધવાનું કારણ બનશે કેમ કે પ્રકૃતિ બદલાશે. તમે ઠંડુ પાણી પીધું, ગળપણ ખાધું, બહાર ઠંડક વાળું ભેજ વાળું વાતાવરણ થયું, ધૂળ ધુમાડાના સંપર્કમાં આવ્યા, માથું ભીનું રહ્યું છે, નાયા છો, તો આ બધી વસ્તુથી કફ જે સુકાઈ ગયેલો હતો એ ફરીથી પીગળવાનો છે. પીગળશે અને તમને હેરાન કરશે, પાછા સૂકવો છો તો ફેફસાની દિવાલોને નુકસાન થાય છે. જી બિલકુલ, માન્યતાઓ જેટલી પણ છે અને જેટલી પણ પ્રકારની દવાઓ જો આપ લઈ રહ્યા છો, ખાસ બાબત છે કે જે રીતે વૈદ્યજી આપને માર્ગદર્શન આપી રહ્યા છે તેને યથાવત રાખતા એક કોલરને સાંભળીએ. કાર્યક્રમમાં સ્વાગત. આપનું નામ અને સવાલ જણાવો. મારું નામ મધુબેન છે, રાજકોટથી બોલું છું. બેન, શું પ્રશ્ન છે આપનો? મારા બાબાનો પ્રશ્ન છે, એને ઘણા સમયથી ખાંસી બહુ આવે છે. જી, સૂકી ખાંસી છે, કફવાળી છે? એ સૂકી ખાંસી છે અને એકદમ આમ ઓરવાઈ જાય ને આમ પાછો શ્વાસ માંડમાં આવે એવું થાય છે. અચ્છા, અને શ્વાસ લેવામાં તકલીફ પડી જાય છે? રૂંધા? હા, ખાંસી આવે ને ત્યારે તકલીફ પડે, પાછો શ્વાસ એકદમ નથી આવતો. અને કેટલા સમયથી છે આ? લગભગ છે 3 મહિના થયા છે. 3 મહિનાથી છે. અથવા ટીબી ની કે બીજી કોઈ એવી તપાસ થયેલી છે તમારી? ના, એ તમે તો દવા તો લઈ રિપોર્ટ કરાવ્યા, એમાં નોર્મલ આવે છે. અચ્છા, રિપોર્ટમાં નોર્મલ આવે છે એટલે ડોક્ટરને શંકા ગઈ નથી. તો કદાચ ટીબીના કારણે નહીં પણ એક જૂની ખાંસી છે એવું કહી શકાય. તો હું તમને 2 ઔષધો સૂચવું છું અને જો શક્ય બને તો એક ઉકાળો પીવાનો છે તો એને તરત રાહત આપશે. ભારંગિયાદી ક્વાથ નામનો એક ભૂકો આવે છે. તો ભારંગિયાદી ક્વાથનો 2 ચમચી ભૂકો ઉકાળી અને ગાળી લેવાનો છે અને એ પીવાનો છે. અને એની સાથે ચંદ્રામૃત રસ અને ભાગોત્તર ગુટિકા આવે છે, બંનેમાંથી 2 ગોળી લેવાની છે. ભૂકો કરી અને મધ સાથે ચાટવાની અને ભારંગિયાદી ક્વાથનો ભૂકો પીવાનો છે. શક્ય બને ત્યાં સુધી તમામ ગળપણને બંધ કરાવશો. માથું લાંબા સમય સુધી ભીનું ન રહેવું જોઈએ. ગળપણ, આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ વગેરે છોડી દેવા જોઈએ. જી બિલકુલ, ખૂબ જ ઉમદા માર્ગદર્શન વૈદ્ય દ્વારા આપને પૂરું પાડવામાં આવ્યું છે. નાના નાના બાળકોની તકલીફો આપણે જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે. દર્શકો, જો આપને પણ આવી કોઈ સમસ્યાઓનું નિવારણ અથવા તો પછી માર્ગદર્શન જોઈએ છે, આપ બિલકુલ નિઃશુલ્કપણે આપ અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાઈને વૈદ્ય પાસેથી માર્ગદર્શન મેળવી અગાઉના કોલર મિત્રોને જેટલા પણ વૈદ્યએ માર્ગદર્શન આપ્યા છે, જેટલા પણ ઔષધો સૂચવવામાં આવ્યા છે, ઘરે બેઠા આપ કુરિયર મારફતે મંગાવી શકો છો. નિસર્ગ આયુર્વેદમની 6 ફ્રેન્ચાઇઝીઝ સમગ્ર ગુજરાતભરમાં આવેલી છે. આ ઉપરાંત ગુજરાતના અમદાવાદ શહેરમાં નિસર્ગ આયુર્વેદમની મુખ્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવી છે, જ્યાંથી પણ આપ રૂબરૂ માર્ગદર્શન અથવા તો પછી રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અન્ય એક કોલરને સાંભળીશું. કાર્યક્રમમાં સ્વાગત. આપનું નામ જણાવશો. સંતોષ મોરે. સંતોષભાઈ, શું સવાલ છે આપનો? મેડમ, મારી મિસેસ છે, એમને મસાની પ્રોબ્લેમ છે, તો એમાં બ્લડ વધારે જાય છે. અચ્છા, દરરોજ બ્લડ જાય છે? હા, દરરોજ જાય છે સાહેબ. અને તાજું લોહી હોય છે, ટીપે ટીપે પડે કે ગંઠાયેલું લોહી પડે છે? અને કેટલા સમયથી આ તકલીફ છે? આ તો સમય કેટલા વર્ષ?
મતલબ 3-4 વર્ષથી છે આ દિક્કત, અને મતલબ ક્યારે ક્યારે પડે એમ છે. સાંભળો, હવે બે પ્રશ્ન કે ત્યાં જ્યારે પણ તમે મળ પ્રવૃત્તિ કર્યા પછી એ જ્યારે સાફ સફાઈ કરે તો વટાણાના દાણા જેવડો ભાગ ઉપસેલો સ્પર્શમાં ખ્યાલ આવે? 1 કે 3 ની સંખ્યામાં કેટલી સંખ્યામાં દેખાય છે? એવું તો કઈ જોવાય નથી. ખ્યાલ આવે છે સ્પર્શમાં મળમાર્ગના ભાગે? એક વટાણા દાણા છે. 1 ની સંખ્યા છે કે 2 કે 3 ની છે? હા હા, એટલે એમને ફરીથી. હેલો, હા બોલો ને સાહેબ. હા બોલો, શું કહો છો તમે? એટલે હું પ્રશ્ન કીધું તમે? હા, એટલે એમને એ ભાગ જે છે એ ઉપસેલો ભાગ એ 1 સંખ્યા છે, 2 છે કે 3 ની સંખ્યા છે? હવે એ તો કઈ ખબર નથી સાહેબ. તમે નોંધ કરી લેશો. મસાની તકલીફ છે એમને અને રક્તસ્રાવી મસા છે, તો 2 ઔષધો હું લખું છું ખાસ. અર્શોગની વટી નામનું એક ઔષધ આવે છે અને બીજું એક આવે છે અર્શકુઠાર રસ. તો અર્શોગની વટી 2 ગોળીલી છે. અર્શોગની ખાસ લેજો, કેમ કે લોહીને તમારું બંધ કરશે. કેહરબાપિસ્ટી નામનું તત્વ અંદર આવે છે, એ તરત એ ખૂનને બંધ કરશે. અને અર્શકુઠાર રસ છે, મસાને સંકોચી નાખશે. તો અર્શોગની વટી અને અર્શકુઠાર 2 લેવાની છે. અને કાશી સાદી તેલ આવે છે, એ કાશી સાદી તેલ મળ પ્રવૃત્તિ કરી લીધા પછી એ ભાગની સાફ સફાઈ થઈ જાય એ પછી ત્યાં તેલ લગાડી લેવાનું છે, એટલે મસા ધીરે ધીરે સંકોચાઈ જશે. એક વખત એ જ તેલ ફરીથી રાત્રે સૂતી વખતે લગાડવાનું છે. રીંગણ, બાજરી અને બીજા મરચા વગેરે તીખા પદાર્થોનો ત્યાગ કરવાનો છે. અને આ ઔષધો અથવા વધારે માર્ગદર્શન તમે ફોન કરીને અમારા ત્યાંથી માંગી શકશો. બિલકુલ, ખૂબ જ ઉમદા માર્ગદર્શન આપને પૂરું પાડવામાં આવ્યું છે. વધુ એક કોલર આપણી સાથે જોડાયા છે કાર્યક્રમમાં. સ્વાગત. આપનું નામ અને પ્રશ્ન જણાવો. સાહેબ હેલો. હા બોલો. શું નામ છે આપનું અને પ્રશ્ન શું છે? આ પ્રશ્ન તો કીધું ને મેડમ પહેલા જ. જી, તો આપને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. જે માર્ગદર્શન પૂરું પાડ્યું છે વૈદ્ય દ્વારા, આપ ચોક્કસ તેને ધ્યાને લેશો. જે ઔષધો આપને સૂચવવામાં આવી છે તે નિસર્ગ આયુર્વેદમની ફ્રેન્ચાઇઝીઝ ઉપરથી ઘરે બેઠા કુરિયર મારફતે મંગાવી શકો છો, જેના દ્વારા આપની જે સમસ્યાઓ છે તેનું ચોક્કસ નિવારણ થશે તેવી જ આશા કરીશું. અન્ય એક કોલરને સાંભળીએ. કાર્યક્રમમાં સ્વાગત. નામ જણાવો. હા, શું નામ છે આપનું? આ કેવી રીતે મગાવું? અમારે મગાવું, આ શ્વાસ બહુ ચડે, હાફ ચડે બહુ. હાફ ચડે છે, દમ છે? હાલો બેન, આપના ટેલિવિઝનનો વોલ્યુમ બંધ કરી દો. ફોન મારફતે મારો અવાજ સાંભળો. વૈદ્ય આપને સવાલ પૂછી રહ્યા છે. આપનો જવાબ આપ્યા બાદ તેઓ માર્ગદર્શન આપશે આપને. એ હા, અવાજ બંધ કરો તો મારી વાત સાંભળી શકશો તમે. હા બંધ કરી દીધો બેન. શ્વાસ છે કેટલા સમયથી? હેલો, થેન્ક યુ. માફ કરશો, આપનો ફોન ડિસ્કનેક્ટ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, જ્યારે પણ આપ અમારી સાથે કાર્યક્રમમાં જોડાઓ છો, ટેલિવિઝનનો વોલ્યુમ સદંતર બંધ કરી દો, જેથી વૈદ્ય આપને માર્ગદર્શન જે પૂરું પાડી રહ્યા છે તે આપ નોંધ કરી શકો. વૈદ્ય દ્વારા આજે ખાંસીનો વિષય રાખવામાં આવ્યો હતો, પરંતુ ઘણા બધા કોલર્સને અટેન્ડ કર્યા બાદ ચોક્કસ એવું લાગે છે કે આ ખાંસીનો વિષય વધુ એક સપ્તાહ, એટલે કે આવતા સપ્તાહે ગુરુવારે 3:30 કલાકે આ જ વિષય અંતર્ગતની ચર્ચામાં જોડાઈશું. જો આપને ખાંસી અથવા તો પછી શરીરમાં થતા અન્ય કોઈ રોગોની સમસ્યાઓ નિવારણ મેળવવાની ઈચ્છા છે, તો આપ ચોક્કસ માર્ગદર્શન માટે નિસર્ગ આયુર્વેદમનો ફોન લાઈન મારફતે અમારી સાથે ગુરુવારના રોજ 3:30 કલાકે જોડાઈને માર્ગદર્શન મેળવી શકો છો. આવતા ગુરુવારે પણ વૈદ્ય આપણી સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. વૈદ્ય, આજે આપે આપનો સમય ફાળવ્યો, કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, આપનો ખૂબ આભાર. જય ધન્વંતરી, જય આયુર્વેદ. દર્શક મિત્રો, હેલ્થ પ્લસ કાર્યક્રમ અંતર્ગત આજે નિસર્ગ આયુર્વેદમ હેઠળ હાલ બસ આટલું જ. વધુ માહિતી અને સમય અનુસરતાને અનુસરીને આજે આ કાર્યક્રમમાં અહીંયા જ ટૂંકાવીએ છીએ. વધુ માહિતી માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. મને આપશો રજા. નમસ્કાર. હવે ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર. અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ રાજેશ ઠક્કર પાસેથી.